લોકડાઉનના આજે સાતમા દિવસે થરાદમાં અનેક જગ્યાઓ ઉપર લોકોની ભીડ એકત્રિત થતી નજરે પડી હતી. તંત્ર દ્વારા લોકોને હોમ ડિલિવરી આપવાની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હોવા છતાં લોકો અત્યારે માનતા નથી અને રસ્તાઓ ઉપર કોઈ પણ જાતની સુરક્ષા વગર નીકળી રહ્યા છે. આજે થરાદમાં પણ લોકો માસ્ક વગર જ ઘરની બહાર જાહેર રસ્તાઓ ઉપર ઉતરી આવ્યા હતા અને ટોળા કરીને ઉભેલા જોવા મળ્યા હતા. આ ઉપરાંત થરાદની સરકારી હોસ્પિટલમાં પણ સારવાર લેવા માટે લોકોનું મોટું ટોળું એકત્રિત થઈ ગયું હતું. થરાદના માહોલ વિશે અમારા સંવાદદાતા હજાજી રાજપૂતે વધુ વિગતો આપી હતી. સમગ્ર વિશ્વની અંદર કોરોનાનો કહેર મચી ગયો છે ત્યારે આજે કોરોનાનો સાતમો દિવસ છે ત્યારે અત્યારે આપ જોઈ રહ્યા છો આ છે થરાદનું આરોગ્ય વિભાગ એટલે રેફરલ હોસ્પિટલ છે. વાંક લોકોની મોટી ભીડ લાગી છે. જોકે આમ તો લોકોને એક એક મીટરનું અંતર રાખવાનું સરકાર કહી રહી છે, તંત્ર કરી રહ્યું છે, પોલીસ પણ સમજાય છે, વાંકને પોલીસના હોમગાર્ડના જવાનો પણ ઉભા છે. પણ છતાં જે જનતા છે પોતે એટલી કને ઊભી છે કે જ્યાં કોરોનાના કહેર હજુ સુધી આવવાની જનતા સમજતી નથી અને કોરોના શું છે એનું પૂરતું જ્ઞાન નથી ત્યારે રેફરલની અંદર મોટા પ્રમાણમાં લોકોની ભીડ થઈ છે. આપ જોઈ શકો છો લોકો એકદમ નજીક નજીક અને કરીબ ઘણા બધા એવા લોકો છે કે જેમના મોઢા ઉપરથી માસ્ક પણ પહેરવા નથી. આપ દ્રશ્યમાં જોઈ શકો છો સરકાર દ્વારા કહેવામાં આવે છે કે 5 લોકોને ભેગું ન થવું જોઈએ અને લોકડાઉન કરવામાં આવે છે. પણ અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તો આ લોકડાઉનનો આંકને સારે આમ ભંગ થઈ રહ્યો છે. અનેક લોકો બેઠા છે જે માસ્ક વગર બેઠા છે એટલે કહી શકાય કે તંત્ર આંકને ઘણી બધું સમજાયું છે સરકાર છે ને, પરંતુ અહીંની જનતા હજી જુદી સમજતી હતી. ખરેખર આ કોરોનાના કહેર સામે ક્યારે જનતા સમજશે અને શું ખરેખર એનું પાલન કરશે એ જોવાનું રહ્યું. આઝાદી રાજપૂત, વીકે ન્યૂઝ, થરાદ.